હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અરવલ્લી એજ્યુકેશન. હું રાહુલ પટેલ. આપણે જે આ સંપૂર્ણ કાયદાની સિરીઝ શરૂ કરી છે તેની અંદર આપણો આ 13મો વિડિયો છે. તો આ 13મા નંબરના વિડિયોની અંદર આપણે ઇન્ડિયન પિનલ કોડ 1860 ના પ્રકરણ નંબર 12 ની વાત કરીશું. તો તે પહેલા આપણે જો અમારા આગળના વિડિયોઝ એટલે ઇન્ડિયન પિનલ કોડ 1860 ની બેઝિક માહિતીથી લઈને પ્રકરણ નંબર 11 સુધીના વિડિયોઝ ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો આ વિડિયોની અંદર આપણે ઇન્ડિયન પિનલ કોડ 1860 ના પ્રકરણ નંબર 12 ની વાત કરીશું, જેની અંદર કલમ નંબર 230 થી 263 એનો સમાવેશ થાય છે અને જેનું નામ સિક્કા અને સરકારી સ્ટેમ્પ સંબંધિત ગુનાઓ છે. તો ખાસ પ્રકરણનું નામ અને તેની અંદર કેટલી કલમોનો સમાવેશ થાય છે તે યાદ રાખવું. તો પ્રકરણ નંબર 12 સિક્કા અને સરકારી સ્ટેમ્પ સંબંધિત બાબતો અને જેની અંદર કલમ નંબર 230 થી 263 એનો સમાવેશ થાય છે, જેની અંદર પરીક્ષાલક્ષી કલમોની આપણે વાત કરીશું. તો કલમ નંબર 230 સિક્કાની વ્યાખ્યા અને ભારતીય સિક્કાની વ્યાખ્યા. એટલે સિક્કો એટલે નાણાં તરીકે જે તે સમયે વપરાતી તે સમયની સાર્વભૌમ સત્તાના અધિકારની છાપ મારીને બહાર પાડેલી ધાતુ. એટલે કોઈ પણ દેશ દ્વારા પોતાની જે સરકાર હોય તેના દ્વારા જે કોઈ એક ચિહ્ન નક્કી કરીને એની છાપ પાડીને કોઈ પણ ધાતુનો જે એક ધાતુ બહાર પાડવામાં આવે તેને શું કહેવાય? સિક્કો. જેમ ભારતની સરકાર દ્વારા છાપવાળી નાણાં તરીકે વપરાતી ધાતુ એટલે ભારતીય સિક્કો. એ નાણાં તરીકે વપરાય, રૂપિયા તરીકે જેમ આપણા અહીંયા ભારતની અંદર જે ભારત સરકાર દ્વારા છાપકામ કરેલો રૂપિયો બહાર પાડવામાં આવે છે તેને શું કહેવાય? સિક્કો. એટલે તેને ભારતીય સિક્કો કહેવાય. સોનાની લગડી એ સિક્કો નથી. પછી રાણી સિક્કા એ જૂના સિક્કા હતા, પરંતુ અત્યારની સરકારમાં જે સિક્કાઓ ચાલતા હોય તેના જ સિક્કા કહેવાય. બાકી બધા જે જૂના હતા તેના સિક્કા કહેવાય નહીં. એટલે સોનાની લગડી કે ચાંદીના પછી આ કંઈક મેડલ મળે છે એ બધા સિક્કા નથી. પછી કલમ નંબર 231 ખોટા સિક્કા બનાવવા બાબત. ખોટા સિક્કા એટલે હવે ભારત સરકારે જે 1 રૂપિયાનો સિક્કો બહાર પાડ્યો છે એવો ને એવો જ આબેહૂબ તેના જેવો જ દેખાતો કોઈ સિક્કો બનાવો જેનો ઈરાદો બહુ ખરાબ હોય કે મીન્સ કે પૈસા એ રૂપિયો બનતો હોય 50 પૈસામાં અને એની કિંમત 1 રૂપિયો થઈ જાય એ સિક્કો બનાવતો. એ રીતે એ સિક્કા બનાવી અને ગેરકાનૂની કામ કરતો હોય તો તેને 7 વર્ષ સુધીની સજા થાય છે. પછી કલમ નંબર 232 ખોટા ભારતીય સિક્કા બનાવવા બાબત. ખોટા ભારતીય સિક્કા બનાવવા. આવા ખોટા સિક્કા જે ઉપરની 231 માં ખોટા સિક્કા બનાવવામાં એટલે એ કોઈ પણ દેશના ખોટા સિક્કા બનાવતો હોય. એટલે ભલે ભારતની અંદર રહીને પાકિસ્તાનના કે જાપાનના કે ચાઇનાના કોઈ પણ ત્યાં જે સિક્કા ચાલતા હોય સરકાર દ્વારા એ સિક્કા બનાવો તો 7 વર્ષની. પણ જો એ ભારતનો સિક્કો એટલે ભારતનો જે રૂપિયો છે એ સિક્કો બનાવો તો તેના આજીવન સુધીની કેદ અથવા દંડ અથવા તો એ બંને કરવામાં આવે છે. કલમ નંબર 233 ખોટા સિક્કાનું સાધન બનાવવા. હવે આ જે ખોટા સિક્કા બનાવવામાં આવે એટલે કે હાથેથી કે હથોડીથી ટીપીને તો બનાવવાની, એના માટે એક મશીન બનાવવામાં આવ્યું હોય જે ફટાફટ સિક્કા બનાવવાની સિક્કા ઉપર છાપ પાડે. તો આ જે મશીન બનાવવામાં આવ્યું હોય એ જે મશીન કોઈ બનાવે અથવા તો એ મશીન બનાવીને કોઈને વેચતું હોય, જો તેવું કોઈ જણાઈ આવે તો તેને 3 વર્ષ સુધીની કેદ અને દંડ અથવા તો આ બંને પણ કરવામાં આવે છે અથવા તો બંનેમાંથી એક કરવામાં આવે છે. કલમ નંબર 255 બનાવટી સરકારી સ્ટેમ્પ બનાવવા બાબત. હવે તમને ખબર જ હશે સરકારી સ્ટેમ્પ આવે છે 50 રૂપિયાનો, 20 રૂપિયાનો, 100 રૂપિયાનો, જેના ઉપર સ્ટેમ્પ એના માટે બહાર પાડવામાં આવે છે કે જે એના ઉપર લખાણ કરવામાં આવે એ પ્રૂફ એટલે આધાર તરીકે વપરાઈ શકે. એટલે કોઈ પણ એના ઉપર આધાર તરીકે એટલે કોઈ તમને જમીન વાવવા આપ્યું હોય 5 વર્ષ સુધી તો એ 5 વર્ષ સુધીનું લખાણ કરવામાં આવે સ્ટેમ્પ ઉપર અને જો એ 3 વર્ષની અંદર જ પાછી માંગતો હોય જમીન તો એ સ્ટેમ્પ ઉપર જે લખાણ કરેલું હોય તેનાથી કેસ લડી શકાય છે અને જમીન 5 વર્ષ સુધી વાવવાનું તમે જે એ લખાણ કર્યું હતું એ જળવાઈ રહેશે અને તમને 5 વર્ષ સુધી વાવવાનો અધિકાર મળી રહેશે. તો એવું બધું માટે જે એ સરકારી સ્ટેમ્પ બહાર પાડવામાં આવ્યો હોય જે એ રાજ્ય સરકારની આવક થાય તેના માટે પણ સરકારી સ્ટેમ્પ બહાર પાડવામાં આવે. એવો કોઈ ખોટી બનાવટ કરે એટલે બનાવટી સરકારી સ્ટેમ્પ એના જેવા જ દેખાતા કોઈ સરકારી સ્ટેમ્પ બનાવે તો તેના માટે ખોટી બનાવટ કરી કહેવાય, જેના માટે આજીવનની કેદ અથવા તો 10 વર્ષની પણ કેદ
થાય છે. કલમ નંબર 258 બનાવટી સરકારી સ્ટેમ્પ વેચવા બાબત. અહીંયા સરકારી સ્ટેમ્પ ખાલી બનાવવા બાબત હતી. હવે એ કોઈ સરકારી સ્ટેમ્પ વેચતું હોય એટલે કોઈ વકીલ હોય કે કોઈ પણ દુકાનની અંદર એ સરકારી સ્ટેમ્પ હોય એ બનાવટી સરકારી સ્ટેમ્પ એટલે નકલી જે સ્ટેમ્પ વેચવામાં આવે તો સ્ટેમ્પ કૌભાંડિયાઓ વિરુદ્ધ આ કલમ હેઠળ ગુનો થાય છે. એટલે 7 વર્ષ સુધીની સજા અને દંડ ફટકારાય છે. હવે સ્ટેમ્પ કૌભાંડિયા એટલે આ જે જગ્યાએ સરકારી સ્ટેમ્પ બનતા હોય તે જગ્યાએ નોકરી કરતા અમુક લોકો થોડી ફૂટ થઈ અને ત્યાં નકલી સ્ટેમ્પ બનાવતા હોય અને ત્યાંથી થોડું કૌભાંડ કરતા હોય, જે સરકારના નજર નીચેથી એ સ્ટેમ્પ લોકો વેચતા હોય તેને કૌભાંડ કર્યું કહેવાય. અને એ સ્ટેમ્પ એટલે બનાવટી સ્ટેમ્પ હોય તે પકડાઈ આવે તો 7 વર્ષ સુધીની સજા અને દંડ અથવા બંનેની જોગવાઈ છે. કલમ નંબર 260 બનાવટી સ્ટેમ્પ પોતાના કબજામાં રાખવા. હવે જે બનાવટી સ્ટેમ્પ હતા મેં તમને કીધું કે નકલી સ્ટેમ્પ એ પોતાની જોડે રાખવા એના માટે પણ સજા છે. એવું કોઈ જણાઈ આવે કે આ વ્યક્તિ જોડે બનાવટી સ્ટેમ્પ છે અને એવું જણાઈ આવે તો તેને 7 વર્ષ સુધીની સજા અને દંડ ફટકારાય છે. આ ચેપ્ટર બિલકુલ નાનું જ હતું. આ રીતે અમારા આઈપીસીના ઇન્ડિયન પિનલ કોડના આગળના પ્રકરણ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.